नमो नुयै सौवर्यन्तानम् नमो नुयै सौविदानम् नमो नुयै सौवायिर्यानि नमो नुयै सौजायानम् नमो नुयै सौत्रिकालवर्ति श्रावणम् ओंकारमिन्दु संयुक्त नित्यम् जायन्ति योगिनः कामदम् औषधम् चैव ओंकाराय नमो नमः मङ्गलम् भगवानयो मङ्गलम् भूतमोहिनि मङ्गलम् कुन्कुण्डारी उजेन्द्रमो सुमङ्गलम् नमः समर्पाणाय परमात्मा प्रकाश आचार्य भगवान योगिंदु देव रचित परमात्मा प्रकाश नो स्वाध्याय आपणे करी रह्या छीए। एमां गाथा 21 सुधी स्वाध्याय आपणे कर्यो छे। हवे आजे आगळ गाथा 22 लईए छीए। 21मी गाथा पछीथी 22मी गाथा मां कहे छे के जे ध्यान वगैरेना एटले अहींया ए रीते वर्णन करवामां आव्युं छे। सिद्ध भगवान ने शरीर नथी, अशरीरी छे एटले कोई एवा शरीरना कारणो नथी, ए वात अहींया खास मुख्यताथी लीधी छे। तो गाथा 22। यस्य न धारणा धेयम् न अपि यस्य न यंत्रम् न मंत्रः यस्य न मंडलम् मुद्रा न अपि तम् मन्यस्व देवम् अनंतम्। 22मी गाथा ना अन्वयार्थमां अहीं कहे छे के यस्य धारणा न ध्येयम न अपी, जिस परमात्मा के कुंभक पूरक रेचक नाम वाली वायु धारणा आदि नहीं है, प्रतिमा आदि ध्यान करने योग्य पदार्थ भी नहीं है, ध्येयम न अपी। यस्य यंत्र न, जिसके अक्षरों की रचना रूप स्तंभन मोहन आदि विषयक यंत्र नहीं है, मंत्र न, अनेक तरह के अक्षरों के बोलने रूप मंत्र नहीं है। यस्य मंडलम न, जल मंडल, वायु मंडल, अग्नि मंडल, पृथ्वी मंडल आदि पवन के भेद नहीं है। मुद्रा न, गारुड़ मुद्रा, ज्ञान मुद्रा आदि मुद्रा नहीं है। तम अनंतम, द्रव्यार्थिक नय से अविनाशी तथा अनंत ज्ञान आदि गुण रूप देवम मन्यस्व परमात्म देव जानो। गुजराती में गाथा लईए अने एने जरा वधारे समझिए। ध्येय धारणा यंत्र के मंत्र न जेने जान, मंडल मुद्रा पण नहीं देव अनंत पिछाण। ऐसे कि जेने कुंभक पूरक तथा रेचक नाम वाली धारणा नथी, जेने मूर्ति आदि कोई ते ध्यान करवा योग्य नथी, जेने अक्षरोनी रचना रूप स्तंभन मोहन आदि संबंधी यंत्र नथी, जेने अनेक प्रकारना अक्षरोना उच्चारण रूप मंत्र नथी, जेने जलमंडल, वायुमंडल, अग्निमंडल तथा पृथ्वी मंडल आदि मंडल नथी, जेने गारुड़ मुद्रा, ज्ञान मुद्रा आदि मुद्रा नथी, तेने अनंत ज्ञान आदि वाला परमात्मा तू जाण। प्रभाकर भट्ट ने कहे केवा छे सिद्ध भगवान, सिद्ध भगवान नो आव स्वरूप छे। नास्तिक घणी बधी वात लीधी छे अने पछी आगळ कहे छे के अतींद्रिय आत्मिक सुखना आस्वाद थी विपरीत, अतींद्रिय आत्मिक सुख, आत्मा माथी जे सुखनी प्राप्ति थाय ते अतींद्रिय पणे थाय, इंद्रियो विना ज थाय, इंद्रियों द्वारा
आत्मिक सुखनी प्राप्ति न थाय। एटले अतींद्रिय आत्मिक सुखना आस्वाद थी विपरीत एवा जीववा इंद्रियना विषय ने जीती ने एटले के रसेन्द्रिय जीववा इंद्रिय एटले रसेन्द्रिय स्वादनी इंद्रिय एना जे विषयो एटले के आपणने जे अनेक प्रकारना खाद्य पदार्थो व्यंजनो तीखा ने मीठा ने खारा ने खाटा स्वाद वाला बधा अनेक प्रकारना ए स्वादिष्ट भोजनो वगैरे जेमा आपणने खूब रस पड़े ए बधा रसना इंद्रियना विषयो जीभना विषयो એટલે કે છે કે એવા જીવવા ઇન્દ્રિયના વિષયોને જીતીને અને અતિન્દ્રિય આત્મિક સુખના આસ્વાદથી વિપરીત છે આ બધા આ ઇન્દ્રિયના વિષયોમાં તો જીવવાની વાત કરી એટલે કે જીભની વાત કરી પણ બધા જ ઇન્દ્રિયના વિષયો જે છે તે આત્મિક સુખ જે અતિન્દ્રિયપણે અનુભવમાં આવે છે એનાથી બધા જ વિપરીત છે બધા જ વિપરીત છે અને વિપરીતતા કયા પ્રકારે છે એની કે खरेखर ए विषयों जे छे ते आनंद नु सुख नु कारण थता ज नथी अने एना द्वारा क्यारे कोई ने तृप्ति थती नथी कोई पण विषय कोई पण इंद्रिय नो विषय गमे तेटलो भोगवामां आवे छतां कोई ने एथी तृप्ति थती नथी एने बदले एनाथी अतृप्ति एवा प्रकारनी थाय छे के वधु ने वधु एना प्रत्ये आसक्ति थाय अने एम जीव बळ्या ज करे छे એ આસક્તિની આગમાં જીવ વળ્યા કરે છે ઇન્દ્રિયોના વિષયો એવા છે કે જેથી ખરેખર ક્યારે કોઈને તૃપ્તિ થતી નથી અને એ વિષયોને પૂર્ણ કરતા પણ એ વખતે એ વિષયને પૂર્ણ કરે છે ત્યારે પણ એને ખરેખર તો દુઃખ જ છે સુખ તો છે જ નહીં જ્યારે આત્મિક સુખ એક એવું છે કે જેમાં કોઈ દુઃખ નથી અને ઇન્દ્રિયોના વિષયો જે છે એમાં જે સુખનો આભાસ થાય છે એનું કારણ પણ એવું છે કે એણે તૃષ્ણા કરી છે એને આસક્તિ કરી છે જે વિષયને પ્રાપ્ત કરવાની એ જીભનો વિષય હોય કે કાનનો વિષય હોય કર્ણેન્દ્રિયનો વિષય હોય કે સ્પર્શેન્દ્રિયનો વિષય હોય કોઈ પણ વિષય હોય પણ એ વિષયને પ્રાપ્ત કરવાની મેળવવાની એમાં સુખ બુદ્ધિ કરી અને એ મને મળે તો સારું એવી ખૂબ ખૂબ ઈચ્છા કરી છે આસક્તિ કરી છે અને એમ એને તૃષ્ણા વર્તે છે અને જયારે એ વિષય પ્રાપ્ત થાય છે એટલે એ વિષય પ્રાપ્ત થયો એટલે એને એમ લાગે છે કે પોતે સુખી થયો વાસ્તવમાં સુખ નથી કેમ કે એ પરપદાર્થને એ વિષયને તો એ ક્યાં સ્પર્શે છે એ વિષયને તો એ ભોગવી શકતો નથી ભોગવે છે તો પોતાના ભાવને એટલે જયારે એવી આસક્તિ કરી છે ખૂબ ઈચ્છા કરી છે તો ઈચ્છા આસક્તિનું દુઃખ છે ઈચ્છા આસક્તિનું દુઃખ છે અને પછી એ પૂરું થાય છે એટલે એને સુખ લાગે છે જ્યારે આત્મિક સુખના અનુભવ છે એમાં તો ઇન્દ્રિયો વિના જ અનુભવ થાય છે અને એમાં પહેલા કોઈ આસક્તિ ઈચ્છારૂપ દુઃખ થાય તોય એનો આનંદ પ્રાપ્ત થાય કે એનું સુખ પ્રાપ્ત થાય એવું નથી એટલે એ દુઃખ ગર્ભિત સુખ નથી જ્યારે ઇન્દ્રિયોના વિષયોનું સુખ જે કહેવાતું સુખ છે એ દુઃખ ગર્ભિત છે બંને રીતે દુઃખ ગર્ભિત છે એ વિષય પ્રાપ્ત થતા પૂર્વે પણ એને દુઃખ છે અને પછી પણ એને દુઃખ છે એટલે વળી એવા વિષયોને પ્રાપ્ત કરવામાં એને કર્મના બંધ પણ પડે છે એટલે એ બધી રીતે અતિન્દ્રિય આત્મિક સુખના આસ્વાદ એ વિપરીત છે એ બધા ઇન્દ્રિયના વિષયો અહીંયા તો જીવવાની વાત લીધી છે એટલે કે છે કે એવા જીવવા ઇન્દ્રિયના વિષયોને જીતીને બીજી વાત કે છે કે નિર્મોહ શુદ્ધ સ્વભાવથી વિરુદ્ધ એવા મોહભાવને તજીને ઇન્દ્રિયોના વિષયોને જીતીને અને એક લીધું છે એટલે એમાં સમજી લેવું કે પાંચે ઇન્દ્રિયોના વિષયને જીતીને એક રીત બીજી વાતમાં એમ કહેવું છે કે જે મોહ વિનાનો શુદ્ધ સ્વભાવ છે એટલે જેમાં એને કોઈ ભ્રમ નથી મિથ્યા માન્યતા નથી વિપરીત શ્રદ્ધા નથી નિર્મો શુદ્ધ સ્વભાવથી વિરુદ્ધ એવા મોહભાવને તજીને એટલે એવા મિથ્યાત્વને છોડીને બે વાત અને ત્રીજું આગળ કહે છે કે વિતરાગ સહજ આનંદરૂપ પરમ સમરફી ભાવમય
सुखरूपी अनुभवना शत्रु एवा नौ प्रकार अब्रह्मो तथा निर्विकल्प समाधिना घातक मनना संकल्प विकल्पों त्याग करीने बे बात लेती। एक तो वितराग सहज आनंद रूप परम समर्थी भावमय सुख नो जे अनुभव छे एना शत्रु एटले एनाथी जे विपरीत जे छे ते शू छे तो के नौ प्रकारनो अब्रह्म ब्रह्मचर्य नौ प्रकारनो अने बीजू तो के जे निर्विकल्प समाधिना घातक छे एवा संकल्प विकल्पो मनना संकल्प विकल्पो तो एनो त्याग करीने हे प्रभाकर भट्ट तू शुद्ध सहज आत्मानो अनुभव कर। कहू छे के इंद्रियो मां जीव बलवान छे एटले अहीं जीवनी वात लीधी छे ने बाकी एमां आ पांचे इंद्रियोना विषयो आवी जाय ए छोड़वा लायक ज छे। અને પછી બીજી વાત જે લીધી એમાં મોહનીય કર્મની વાત લીધી કેમ કે ચાર પ્રકારના ઘાતી કર્મ કુલ 148 કર્મની પ્રકૃતિ એમાં ચાર ઘાતી કર્મની પ્રકૃતિ અને ચાર ઘાતી કર્મની પ્રકૃતિ તો એ બધામાં પણ ઘાતી કર્મમાં પણ જે મોહનીય કર્મ છે એ બળવાન છે એટલે કે છે કે નાનાવરણ આવી આઠે કર્મોમાં મોહ કર્મ બળવાન છે એટલે એને અહીંયા છોડવાની વાત લીધી પણ એમાં આશય તો બધા કર્મથી રહિત થવાનો ઉપદેશ જ છે અને તે પછીથી પાંચે મહાવ્રતોમાં બ્રહ્મચર્ય વ્રત પ્રબળ છે એટલે જે નવ પ્રકારના અબ્રહ્મચર્યની વાત જે કહેવામાં આવી એ વિતરાગ સહજ આનંદરૂપ પરમ સમાધિ અથવા તો પરમ સમરસી ભાવનો અનુભવ એ સુખરૂપ અનુભવ છે એનાથી એ વિપરીત છે તો એ બધા એમ તો વિપરીત છે પરંતુ અહીંયા એક પાંચ વ્રતમાં એક બ્રહ્મચર્ય વ્રતને શ્રેષ્ઠ ગણવામાં આવ્યું છે કે બાકી તો ખરેખર તો પાંચે અવ્રતમાં પાપનો જ ભાવ છે પાંચે મહાવ્રત જે કયા છે એનાથી વિપરીત જે અવ્રતનો ભાવ છે પાંચે પાંચ એમાં પાપનો જ ભાવ છે હિંસાનો જ ભાવ છે પણ એમાં આ અબ્રહ્મચર્ય છે એને મુખ્ય ગણી અને એમ કહ્યું કે એવા નવ પ્રકારના અબ્રહ્મચર્યનો પણ ત્યાગ કરવો એટલે બ્રહ્મચર્ય વ્રત પ્રબળ છે અને મનોગુપ્તિ વચનગુપ્તિ અને કાયગુપ્તિ તો એમાં સૌથી કઠણ અઘરું શું છે તો કે મનોગુપ્તિ છે અને એની વાત શા માટે લીધી કેમ કે અહીંયા સંકલ્પ વિકલ્પનો ત્યાગ કરવાની વાત લીધી છે મનના ઘોડા દોડે છે અને સંકલ્પ વિકલ્પમાં શુભાશુભ ભાવે આ જીવ અનાદિનો ભવના ભ્રમણ કરી રહ્યો છે એક સમય માટે પણ એને શાંતિ નથી સંકલ્પ વિકલ્પ કર્યા જ કરે છે અને સંકલ્પ વિકલ્પ ને લીધે એને એની સાથે રહેલો જે ભાવ સુખ કે અશુભ ભાવ એથી એને ભાવબંધ અને એના નિમિત્તે દ્રવ્ય બંધ થાય છે એટલે ભવના ભ્રમણ થાય છે એટલે એમાં મનની ગુપ્તિ એટલે મન એ રીતે શાંત પડવું એ સૌથી અઘરું છે કઠણ છે એટલે એની વાત લીધી છે એટલે એ રીતે આ ચાર વાતો અઘરી છે એટલે કહે છે કે આ ચારેય વાતો કઠણાઈથી સિદ્ધ થાય છે તો એ રીતે આ 22મી ગાથા કહેવામાં આવી હવે આ ગાથા ઉપર પૂજ્ય ગુરુદેવ કાંજી સ્વામીએ જે વિસ્તાર કર્યો છે એ આપણે એમના જ શબ્દોમાં લઈએ परमात्म प्रकाश प्रवचन भाग पहलो वर्ड टू वर्ड एना पाना नंबर 198 नमो नोए सौरियंतानम नमो नोए सौदानम नमो नोए सौरायरियान नमो नोए सौजायानम नमो नोए सौत्रिकालवर्ती सावनम ओंकारमिंदु संयुक्त नित्यं जयन्ति योगिनः कामदम औषधम से ओंकाराय नमो नमः मंगलम भगवान यो मंगलम रूपमोहि मंगलम कुंकुमदारी उजेंद्र मोक्ष मंगलम नमः समरिस्ताराय स्वानुभूत्या चकासे ते स्वाय भवाय सर्वा विभाव युद्ध निदाता 22 गाथा परमात्म प्रकाश जासू न धारणों
देव न भी जासु न जंतु न मंतु जासु न मंडलो मुद नवी सो मुनि देव अनंतु। आगे धारणा दे यंत्र मंत्र मंडल मुद्रा आदि व्यवहार ज्ञान के विषय मंत्रवाद में शास्त्र में कहेंगे। इन ये सब नौ निर्दोष परमात्मा की आराधना ध्यान में निषेध किया है। जिस परमात्मा के भगवान परम स्वरूप जी अनंत आनंद एवं जी दिव्य शक्ति रूप स्वरूप ये कुंभक रुचक नाम वाली वायुमंडल आदि के पण प्राप्त है वो नहीं। धारणाधिक नहीं कोई धारणा के कुंभक रेचा कहते ही प्राप्त है एवं चीज नहीं कहता। हम आई सिद्ध करने से जी परमात्मा स्वरूप ध्रुव नित्य से एनो आश्रय करी आत्मधर्म पानी सके एने कोई व्यवहार ना विकल्प हो तो ध्यान थाय एम ना पड़े जाए। बीजे बीजे ना पड़ी ना पड़ी बीजे व्यवहार है जनाय साधन व्यवहार थी उपचार छे नहीं निमित्त नु सर देखी ने हवे की समाज ये सातमा अध्ययन मैं टोल नंबर जी मोक्ष मार्ग प्रकाश बराबर व्याख्यान है क्या छे हम लीधु छे क्या सर्वत्र आ लक्षण जाणव छे ने क्या नित्य सम्यक दर्शन इतो स्वचैतन मूर्ति परम देव अनंत आनंद नो नाद भगवान एना देह ने आश्रय प्रगट थाय छे एने साचुं समकित कहेवामां पण जोड़ी देवगुरु शास्त्र श्रद्धा नो विकल्प होय छे स्वतर दिखी उपचार थी तेने समकित नो आ उपाय तो व्यवहार छे नहीं। उपचार कहो माल तोड़ाए तो कोफड़ो तोड़ाय से कोफड़ो समझते हैं बुरी चावल का बुरी होती है ना चावल चार मन ने अटी से तो चार मन तो चोखा है ना अटी से तो बुरी है साची कहवा मां हमें पर बुरी चोखा नहीं गई चोखा अटी से घटे कहीं बुरी राधवा में काम आए चोखा में चोखा बोरी नहीं तो रहते नहीं नहीं चोखा चोखा मरे थे बुरी मां नहीं बुरी ने लई ने नहीं आई बात हजी तो लोग ने निमित्त थी थाय निमित्त थी थाय अरे प्रभु आई तो कैसे ये धारणा कोई अंदर राखे आम छे आओ छे आओ छे એનાથી પણ એ પ્રાપ્ત થયો નથી। બીજી રીતે કહીએ તો વ્યવહાર રત્નત્રયની ધારણા જે વિકલ્પમાં હોય છે એનાથી એ પ્રાપ્ત થાય એવો નથી। એ ઘણા લંબી ચીજ એવી છે કે એના ધ્યાનમાં બીજાની કોઈ અપેક્ષા છે નહીં કહ્યું ને સુરતાલી ગાથા દ્રવ્ય સંગ્રહ દુવી એમ પી મોક એવું જાણી પાઉં નહીં નિયમ આ શું કે છે જોવો ને બે પ્રકારનો મોક્ષ મારલ કથન રૂપે છે ને એટલે ધ્યાનમાં મળે છે આ એટલે આત્મા સીધું સ્વભાવનો આશ્રય લઈને સમ્યક દર્શન કરે છે નીચે એમાં રાગ બાકી રહ્યો તે નહીં ધ્યાનમાં પણ રાગ બાકી રહ્યો તેને ઉપચાર વ્યવહાર કહેવામાં આવે છે।
આવી છે ભારે ભાઈ હજી કઈ નિમિત્ત આમ છે તેમ છે ઝઘડા આ વ્યવહાર નું નિમિત્ત છે એનાથી ન થાય એમ કે છે નિમિત્ત છે નંદ બોલું ભાઈ નિમિત્ત છે હા હા જુઓ કુંભક પૂરક રીચક નામ વાળી વાયુ ધારણાદિક નહી એમાં નથી કઈ હા દેહી પ્રતિમા વગેરે ધ્યાન કરે પદાર્થ નહીં પ્રતિમા સર્વજ્ઞ ભગવાન લક્ષમાં લે અને પછી આત્માની પ્રાપ્તિ થાય એવું છે નહી છે પ્રતિમા વગેરે દેવગુરુ કોઈ ધ્યેય પદાર્થ નહીં હે હા હા એ ધ્યેય અંદર હે નહીં ધ્યેય તો પૂર્ણાનંદ નો નાથ અનંત પાડશે ને ભવન મુનિ દેવ અનંત હે હા હા મનસ્વ દેવ અનંતમ અનંત જેનો સ્વભાવ એવો ભગવાન આત્મા તેને માનને જાણ બસે એની વાત નીચેની એ પ્રતિમા વગેરે ધ્યાન કરીને પદાર્થ બી ત્યાં છે નહીં અરિહંત નું જ્ઞાન લક્ષમાં લે અરિહંત આવા આવા એ પણ જે અંતર આત્માને પકડવામાં કઈ સાધન છે ને હા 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 બહુ આવતું હા જીસકે અક્ષરો કી રચના નવનાદી વિશે યંત્ર નહીં ઓ મને એવા અંદર રચે ને અંદર એ કઈ વસ્તુ છે ને અંદર હા હા એવા ઓમ ને મંત્ર ને ભગવાન નું સ્મરણ ને એનાથી આત્મા પ્રાપ્ત થાય એવું આત્મા છે જ નહીં મૂળ તો ભૂયત્તમ સીધો ખરું એ વાત જ કરી છે અગિયારમી ગાથા ટીકા ભગવાન અનંત જ્ઞાન મય પ્રભુ પરમાત્મા સ્વરૂપ નિત્ય સ્વરૂપ તેનું આશ્રયથી સમય દર્શન થાય વ્યવહારને આશ્રય વ્યવહાર હોય તો થાય એમ છે એમ સિદ્ધ કરે છે સમજાણું કાય અક્ષરોની રચનારૂપ સંબંધ મોહન આદિ યંત્ર પણ નથી ત્યાં જીસકે અનેક તરહ કે અક્ષરો કે બોલે મંત્ર નથી ઓમ ઓમ અરિણ અસિયા ઉત્સાહ આવે છે ને બધા એવા મંત્રો ફંત્રો નો વિકલ્પ પણ ત્યાં નથી એવી વાત છે પરમાત્મા પ્રકાશ છે ને નિશ્ચય પરમાત્મા સ્વરૂપ જે છે એને અનુભવવા માટે આ કોઈ ચીજ ની એને જરૂર નથી એમ કે છે હા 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 ઓર જીસને જળમંડળ વાયુમંડળ આવે છે જ્ઞાનારણોમાં અંદર વિચાર કરે કે દરિયો આમ છે વાયુ આમ છે એમાં આત્મા બિરાજે છે એવી જ જ્ઞાન મુદ્રા વગેરે મુદ્રા પણ નથી ઉસે હવે કે છે ઉસે એટલે કોના ભગવાન આત્માને અનંતમ અનંતની વ્યાખ્યા કરી હવે નિર્વ્યાર્થી ગણાય છે અવિનાશી હા હા વસ્તુ તરીકે જોતા દ્રવ્ય એટલે વસ્તુ એ જોતા એ અવિનાશી ચીજ એમને એમ પડી સનાદી અનંત હા અનંત મુણી હોય એમાં આવ્યું ને પાઠમાં એને તો અનંત જાણ અનંતને દેવ તરીકે જાણે આવ્યું ને મુનિ દેવ અનંતો અનંત દેવ એ તેને જાણે અનંત દેવને જાણી વ્યાખ્યા હા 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 દ્રવ્યાર્થિક નૈસે અવિનાશી અનંત જ્ઞાનાદિ ગુણ રૂપ વસ્તુ ભગવાન આત્મા વસ્તુ દ્રષ્ટિથી જોઈએ જે નયને દ્રવ્યનું પ્રયોજન છે એ દ્રવ્યની દ્રષ્ટિથી જોઈએ તો તે અનંત અવિનાશી તત્વ છે એમને હા હા હા
आगे बात है। भाव वर्तमान भाव है वो से पूर्ण अनंत इतने नाश न था ये तो अपेक्षित बात वस्तु वर्तमान अविनाशी वस्तु अनंत ज्ञान आदि गुण रूप भाव एने जानो छे ने देव मनुष्य परमात्मा देव जानो देव एटले परमात्मा देव मनुष्य एटले जानो वस्तु तरीके अविनाशी ध्रुव स्वरूप ये अनंत नाम नाश न थाय एवी चीज एने देव तरीके अंतर में जाए एवा परमात्मा स्वरूप में ध्यान में देह एने बनाए एम के छे परमात्मा प्रकाश है ना तो देव मनुष्य अनंतम जेने धारणा ध्येय अंतर मंत्र नहीं एवं जी भगवान आत्मा अनंतम देव मनुष्य ध्रुव एवं देव आत्मा तेने जाने अविनाशी भगवान परमानंद मूर्ति प्रभु ये देव जीव शक्तिवान छे ये देव छे परमात्मा छे एने तू जान एना ऊपर दृष्टि दे आखी बात छे आ बदा व्यवहार वाला व्यवहार के व्यवहार हो व्यवहार हो तो थाय तो नाच करके व्यवहार तो निषेध थी जाए त्यारे पमाय छे वितराग मारण अलौकिक है कोई लौकिक ने यार मेल खाई हो ना थी ग्रंथ बड़े बड़े ग्रंथ ऊंचे इतने जे है ऐसा है जे चीज है ऐसा अक्सर शब्द है परमात्मा ये शब्द है तो हे आत्मा परमात्मा सब ये शब्द को जानते हैं पर जे मां जानवा माटे शब्द नहीं पण अपन मन एम के छे अनंतम देव मनुष्य अतीन्द्रिय आत्मिक सुख के अर्थात है विपरीत अतीन्द्रिय आत्मिक सुख नो स्वाद जी अंदर आबो भगवान आत्मा अतीन्द्रिय सुख स्वरूप छे अनंत देव छे ये अतीन्द्रिय आनंद अनंत अतीन्द्रिय आनंद स्वरूप एना सुख ना आस्वाद से विपरीत जीवांद्री के विषय रस को जीतने जीत के निर्मोषक स्वभाव के मोह भाव को छोड़कर पर तरफ ना विषय ने रस ने छोड़ निर्मोषक भाव से विपरीत मोह भाव को छोड़कर और विकराग सहज आनंद परम समाधि समरसी भाव सुख रस के अनुभव का शत्रु असी नासी करे वितराग सहज आनंद परम समरसी भाव एवी सुख रूपी रस एना अनुभव ना शत्रु नौ तरह नो कुशील उसको तथा निर्विकल समाधि में घातक मन के संकल्प विकल्प को त्याग कर देखो व्यवहार ना विकल्पो छे ये निर्विकल्प समाधि ने घातक छे एम के छे समझाव क्या के छे कि व्यवहार साधक ने नीचे साइज कई अपेक्षा बापू कहा जेमा वितराग मार्ग वितराग स्वभाव
એને કોઈ પામવામાં પરની અપેક્ષા છે જ નહીં, એવું જ એનું સ્વરૂપ છે. બહુ સરસ વાત છે. ભગવાન અતિન્દ્રિય આનંદ સુખું, એનો જે સ્વાદ જે અતિન્દ્રિય આનંદ, એનાથી વિપરીત સંકલ્પ વિકલ્પ છે. વ્યવહારના જેટલા દેવગુરુ શાસ્ત્રની શ્રદ્ધાનો વિકલ્પ રાગ, પંચમાવર્તનો રાગ, શાસ્ત્ર ભણકરનો રાગ, એવા ભાવથી રહી ભગવાન છે. અંદર ભગવાન અનંત અતિન્દ્રિય સુખના સાગરથી ભરેલો દેવ, એના અતિન્દ્રિય સ્વાદથી વિરુદ્ધ આ બધા વિકલ્પો છે કે છે. એ વિકલ્પોથી પમાયો નથી એમ કે છે. વેરી છે શત્રુ છે ના બધા ઝઘડા છે. એ સોનગઢ વાળા વ્યવહારનો લોભ કરે છે, નિમિત્તથી થાય એમ માનતા નથી. સાદવાદ જોઈએ, કથન છે નિમિત્તથી થાય ને કથન છે. અહીં તો કે નિમિત્તથી નહીં પણ વ્યવહારથી ન થાય. આમ વ્યવહાર એમ તો નું નિમિત્ત છે. આવી વાત છે બાપુ. બરાબર. હા હા એમ કે છે કે નિર્વિકલ્પ સમાધિ કે ઘાતક મન કે સંકલ્પ વિકલ્પ કો ત્યાગ કરા, એ વ્યવહારનો વિકલ્પ કે આવો આત્મા છે ને આવો આમ છે ને આવો છે એવો જે વ્યવહારનો વિકલ્પ થઈ નિર્વિકલ્પ સમાધિને ઘાત કરનાર છે. પર્યાય વર્તમાન. હા હા નિર્વિકલ્પ સ્વરૂપ તો ભગવાન ત્રિકાળ છે, પણ એને આશરે થયેલી નિર્વિકલ્પ સમાધિ એના એ શુભ વિકલ્પો ઘાતક છે. આવી વાત છે ભાઈ. આવી વાત છે. એના ખ્યાલ ના જ્ઞાન ઉપર તો વાત લ્યા. ત્યાં કર એ પ્રભાકર ભટ્ટ, તું શુદ્ધાત્મા કા અનુભવ કર. જોયો એ વ્યવહારના વિકલ્પનો છોડી દે લક્ષ્મણથી. શુદ્ધાત્મ અનંત દેહ મૂળ જેના સ્વરૂપના ભાવની મર્યાદા નથી એવો જેનો સ્વભાવ આનંદ દો એવું અનંત દેવ એને જાણ. વિકલ્પ વિકલ્પને છોડી દે, વિકલ્પ થી નિશ્ચય થશે એ વાત છોડી દે. હા હા એસી વાત હે. હા વસ્તુ પણ એસી એને જોઉં નહીં કે પંચ પરમેશ્વરી ને માનનારો પોતે વિકલ્પ છે. તો આ તો ભગવાન પોતે પંચ પરમેશ્વરી સ્વરૂપ જ આત્મા છે. હા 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 આશા નથી મૂકી. અનંત દેવ મનેશ્વર. હા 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 ભગવાન પરમાત્મ સ્વરૂપ પ્રભુ છે. અનંત પરમાત્મા સ્વરૂપ તેને જાણ. હા હા એ તો અગિયારમી ગાથાનો વિસ્તાર કહે છે. અગિયારમી કહ્યું કે ભૂયત્તમ હશે તો ખરું, વ્યવહાર થવાથી મળશે નહીં. હા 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 ત્યારે બારમી ગાથામાં કહ્યું કે વ્યવહારનો ઉપદેશ કરવો, એટલે એમાં ચાર અર્થ કાઢીશ. જે નીચે જ ભૂમિકા છે ને વ્યવહારનો ઉપદેશ દેવો એમ છે જ નહીં પણ ત્યાં. અરે ભગવાન સમજાણું કઈ બધાને એ ઉઠાવ્યો છે. સાહુજી ઉઠાવ્યું છે દિલ્હીમાં. બારમી ગાથામાં આમ કહ્યું છે. ક્યાં ક્યાં હતા એ સમય ટીકામાં ક્યાં ક્યાં વ્યવહાર એ સમયમાં જે પર્યાયની અલ્પતા છે અશુદ્ધતા છે
એને તે કાળે તે પ્રકારમાં તે સમયને જાણવું પ્રયોજનવાન છે. આદરવામાં તો આ એક જ વસ્તુ છે, ટીકાળ વસ્તુ પરમદેવ ભગવાન. સમજાણું કાંઈ પણ વ્યવહાર છે કે નહીં એને કે છે, કેમ કે અપૂર્ણ દશા છે, હજી અશુદ્ધતા છે, શુદ્ધતાના અંશો વધે છે, અશુદ્ધતાના અંશો ઘટે છે, એ બધું જાણવું તે કારણે તે વ્યવહાર નહીં પ્રયોજનવાન કીધી છે. જાણવા લાયક માટે પ્રયોજન કીધું, આદરવા લાયક પ્રયોજનવાન છે. હા હા, આવી વાતો પણ ભાઈ સજીભાઈ ત્યાં તો એમ કહ્યું નહીં ભાઈ તને મોઘું લાગે પણ બાપા એ પ્રભુ તને તું મોઘો લાગે. હા હા હા, ચીજ પડી છે વસ્તુ. હા પણ એ વાત લોકોને એવી લાગે છે પંડિતો ને આ આવશે. હા હા, સંકલ્પ વિકલ્પ જે છે હજી. હા હા, સંકલ્પ વિકલ્પ ની વ્યાખ્યા થઈ ગઈ હતી, થઈ ગઈ અથવા આપણે આમાં કીધું દ્રવ કર્મ ભાવ કર્મ નવ કર્મ એને પોતાના માનવા એ સંકલ્પ છે, મિથ્યા છે. હા હા હા, ભાવ કર્મ અંદર જે વિકલ્પ ઉઠે વ્યવહારનો એ કુદરતના પરિણામ કહીને તો નિષેધ કર્યું છે. હા હા, સંકલ્પ નિચાર છે, દસમા શ્લોક કલશમાં નીચે લિખાય દસમો કલશ ને. દ્રવ કર્મ ભાવ કર્મ નો કર્મ, ભાવ કર્મ વિકલ્પ એવો રાગ વ્યવહાર આદિ પૂજગળ દ્રવ્યમાં પોતાની કલ્પના કરવી એ શુભ ભાવ પણ પૂજગળ દ્રવ્ય છે ખરેખર. એ તો આપણે બપોરી તો આવેલા એમાં પોતાની કલ્પના તેને સંકલ્પ કહે છે એ મિથ્યા છે. અને જીવના ભેદ થી જ્ઞાનમાં ભેદ માલુમ થવો તેને વિકલ્પ, એ અનંતાનું મંદિર ને અસ્થિરતાનો વિકલ્પ છે. આવો સૂર્યની પ્રકાશ રૂપ થાય છે આનાથી રહીત. હા હા, નિર્વિકલ્પ સમાધિ કે. આ હા હા, આ વર્તમાન પર્યાય પ્રગટ ની એવો વાત છે. ભગવાન અનંત અવિનાશી સ્વભાવ સ્વરૂપ દેવ શક્તિ પોતે દેવ દેવ છે. હા હા, એવા દેવને પામવામાં આવા સંકલ્પ વિકલ્પો ઘાતક છે. હા હા, આવી વાત છે જંદીભાઈ. લોકોને લાગે વિષ્ણુભાઈ થાય છતી ચીજ છે એને સમજવા માટે પરની શું અપેક્ષા એમ કે છે, સમજાય છે. છતો પ્રભુ પ્રગટ છે અંદર, એક સમયની પર્યાય વિનાનો જે પદાર્થ છતો છે તેને જાણવાને માટે પરની અપેક્ષા અછતાની કેમ હોઈ શકે. હા હા, આવું સ્વરૂપ છે ભગવાન. તારી મોટપ એટલી છે એમ કે છે, તારી મોટપ એટલી છે કે હીની અવસ્થાના આશરે તું ન પમા એવો તું છો. હા હા હા, એ વ્યવહારના વિકલ્પથી પણ તું ન પમા એવી તારી મોટપ છે. એ મોટપને તો હીણી કરી નાખી ભાઈ, કે આગની મંદતા વ્યવહાર હોય તો તમારે બાપુ મરી જઈશ તું. હો, એ મોટપને મારી નાખે તો નિર્વિકલ્પનો ઘાતક કેમ થાય. હા હા હા, આવું છે આ જનીભાઈ, આવું છે. વાળા વાળાને તો આખું બહુ લાગે. વાળા બાંધી બેઠા રે પોતાનો પંથ કરવાની, આ તો પંથ પરમાત્માનો છે.
बहुत सस बात। तू छत्ती चीज अनंत देव छो न प्रभु एम कहे ने पाठमा अनंत देव गुण अविनाशी स्वभाव सिंधु शुद्ध चेतना सिंधु हमारा रूप है। शुद्ध चेतना सिंधु एक पर्याय नहीं आ सकता। शुद्ध चेतना सिंधु अनंत देव गुण एने तू जान ये जानवा विघन करना विकल्पो से घातक से माटी छोड़ी दे ने क्या वस्तु तो आई है। निर्विकल समाधि के घातक भगवान जी अनंत आनंद नो नाद प्रभु छती वस्तु छती वस्तु सत साहेब सत स्वरूपे प्रभु विराजमान एने पामवा माटे निर्विकल्प समाधि कारण छे। निर्विकल्प समाधि की कृपा मारी छे ये निर्विकल्प समाधि ना घातक क्या विकल्पो सुभा दीजिए हो देवगुरु ने भक्ति आगे राज प्रभु तो सती चीज होने सत्ने परम सत साहेब एने पामवा माटे एनी रागनी अपेक्षा एने न होय। एम के छे आ तो समझायु छो के प्रणु भाई आशा केवी करी छे अनंतम देव मनस्व है अविनाशी वस्तु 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 और जो रे दोषीड़ा ने हटे न्या पड़ी चंद्र वस्तु के साथ एने निर्विकल्प शांति द्वारा प्राप्त थाय एने जाए वचना विकल्पो आवे घातक छे एने छोड़ी दे। બહુ આવ્યું તમારે આ ભાવનગર રવિવારે આવો તો આવું આવે છે મંદિરભાઈ આવું છે ભાઈ તું સત સ્વરૂપ છો પ્રભુ સતને અસતના શ્રી પમા એ કેમ હોય શકે ભાઈ એ વિકલ્પો આદિ છે એ તો અસત સ્વરૂપ છે સ્વીકારની અપેક્ષા એની એની અપેક્ષા બધા હો અને ખરેખર એ દેવગુરુ સાર શ્રદ્ધા કે પંચમા એ ખરેખર ઉદગલ ના પરિણામ છે પોતાની જાતના ક્યાંય પરિણામ થઈ એવા વિકલ્પ ને અંતર સત સાહેત્રુ પામવામાં નિર્વિકલ્પ શાંતિ એના એક ઘાતક છે એને છોડ અને અનંત દેવને જાણ જાણવું જાણવું એ નિર્વિકલ્પ સમાધિ છે એનાથી મને માન્યો જાણ્યો સમજાણું કાંઈ આવી વાતો એટલે સંપ્રદાયના હાથમાં લાગે હું તારા ફોન ઘડી આમ કરે અરે બાપુ રહેવા દે ભાઈ ઊંધી માનતા ના ફળ બાપા આંખના પડશે ભાઈ સહન કરવા કઠણ થશે સમજાણું કાંઈ સંતો એ અમૃતનાર સમુદ્ર રહેલા છે ભગવાન તું કોઈ માં ચીજ છો કે નહીં એમ કે પરમ પદાર્થમાં અનંત જ
देनी नाचना ये ध्रुव चीज से नहीं आता एने तो देव तरीके जान जान पर्याय निर्विकल्प समाधि है सम्यक दर्शन ज्ञान पर्याय ने जान माने ये राग ने विकल्प थी जना एवो आत्मा हा हा भाई तारे क्या जाऊ हा झगड़ा झगड़ा छोड़ थो बधु दुनिया गमे ते कहे हा हा नियम सार में कही थी दुनिया निंदा करे तू आ तो व्यवहार नो नाश करे छे व्यवहार नो लोप करे छे बापू भाई व्यवहार नो लोप कर्या विना निर्विकल्प समाधि प्रक्षेप नहीं हा घातक घातक साधक नहीं घातक है ले हा त्रण लोक नो नाथ महापरमात्मा स्वरूप साक्षात स्वरूप जिन स्वरूप जिन सोई आत्मा अन सोई कर्म यही वचन से समझ ले जिन प्रवचन का मर्म पूर्ण अविकारी वितराग स्वभाव नो परमात्मा भाव आओ एने तो ये अनंत छे ये नाश विना नहीं छे केम केम एवा देव ने तू मुण हा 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 एने जाए एने जान अर्थ थी विकल्प थी चीज जनायो हा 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 आवी वात है बापू दुखी थियो भाई अनंत काल में दुखी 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 छे हैरान थियो आनंद ना नाथ ने पहुंचवा माटे प्रभु राग विना निर्विकल शांति श्रद्धा ज्ञान काम कर हम जानू कहा त्रण लोकना नाथ की आ वाणी है संतो ये वाणी ने सर्वज्ञ ना स्वभावनी बातों संतो करी गया आशा वापरी से अनंत देवम मनस्व ये शब्द में हा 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 प्रभु तो अविनाशी पदार्थों ने ग्रो वस्तु अस्तित्व एवं अनंत एवा देव ने जाए मान हा हा एने जानवा मानवा माटे व्यवहार ना विकल्पो घात करना तेने छोड़ जेने साधक ते कया था एने यहां बाधक है एम के छोड़ के था हम जानो खाए हा जेने परमानंद प्रगट करवो छे जी परमानंद प्रगट थई ने अनंत काल रहे जेने मुक्त दशा प्रकट करी छे भाई एना उपाय तो अलौकिक ने अत्यंत जो ऐसा ही संकल्प विकल्प वेक्षा थी गया जेमा संकल्प विकल्प ने उद्गल ना परिणाम कहना व्यवहार रत्न त्रयी ने तो पुद्गल ना प्रणाम कहना एने तो पुण्य कहू अने बीजी रीते एने पापे कहूं तो वाह पाप ने सब कहे पण अनुभवी जन पुण्य ने पण पाप कहे योग शर्म हा ये कहे विकल्पो छे पुण्य ना देवगुरु शास्त्री भक्ति आदि आ लोग कहते भक्ति थी पामे भगवान ने देव ने भक्ति करो पामे प्रभु मार्ग जुदो नाथ तने हेलो लागतो होय पण नहीं मळे ई रीते बराबर आई तो देवगुरु शास्त्री ने
માનવાનો જે વિકલ્પ છે, સાચા દેવ ગુરુ સાથે હા એ પણ નિર્વિકલ્પ સમાધિના ઘાતક છે. હા એના તરફથી પડખું ફેરવ અને ભગવાન પૂર્ણાનંદ નાથ એના સમીપમાં નિર્વિકલ્પ દશાથી જા. આવી વાત છે બાપા. ભગવાન બિરાજે સુંદરભાઈ સતી ચીજ છે. આ લોકો એમ કે દયા કરો ને પમાય. રે બાપા એ તો ક્યાંય વાપરી ગઈ ભાઈ. તારી દયા કરે તો પમાય. દયા એટલે પૂર્ણાનંદ નો નાથ અસ્થિપણે છે તેને તે રીતે સ્વીકાર. એને રાગ થી પમાય ને અલ્પપણું માનવું હોય તો એની હિંસા છે. હા હા એનો અનાદર છે. તે રીતે જેવડું જેવડું છે. આવો ઉપદેશ હોય આમાં સભા રંજની શી થાય. હા હા બાપુ લોકોને રંજન કરવા જાય છે. તારો આત્મા ઘાતક થઈ જશે. સાસમાં છે અષ્ટાવળમાં. અષ્ટાવળમાં છે ભાઈમાં તો બહુ છે. તારણ સ્વામીમાં લોક રંજન લોકને ઠીક પડે એવી વાતો કર મરી જઈશ. લોક રાજી થાય છે. હા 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 શું વાતો કરી. વ્યવહારથી પણ ફમાય છે. આનથી પણ ફમાય છે. એક કામ કહે છે કે વ્યવહારથી નહીં ઓલા રાજી રાજી છે મરી જઈશ તું. હે દોડ્યા કે નહીં બધી વાતો છે ભાઈ. શું કરે બાપા. અરે મિથ્યા પરિણામ એનું ફળ ભાઈ આ કરું છે. સમજાનું કઈ દુનિયામાં વર્તમાન માની છીએ લોકો. કારણ કે જેના રાગના રસિયા છે વ્યવહારના એને એ સારી વાર લાગે. હા અનેકાંત માર્ગ થયો જોયો. બધા તો કે વ્યવહારથી પમાજની વ્યવહારથી મેં એકાંત કહેતા હતા. એ ભગવાન સાક્ષાત પરમાત્માના વિરોહ પીડ્યા પણ સાક્ષાત પ્રભુ છે એને પર્યાયમાં વિરોહ પીડ્યા એમ કે છે. આ પોતાને ત્રણ લોકના નાથ ભગવાન બિરાજે છે એના તો વિરોહ પીડ્યા પણ પ્રભુ પૂર્ણાનંદ નો નાથ સાક્ષાત પ્રભુ બિરાજે છે એને તો વિકલ્પ નો આદર કરીને એનો વિરોહ કર ગાતા જ ભાઈ. હા ભાઈ આવી વાતો છે બાપા. હા વસ્તુ આ છે ભાઈ. દુનિયા માને ન માને એને સંખ્યા જાજી હોય નો એની અરે કઈ સંબંધ નથી. કે કણા માને પંડિતાય પંડિતાય એક કોઈ પડી રહી તારી. હા સંકલ્પ વિકલ્પ નો ત્યાગ કર તો તારા વિરહ તૂટશે કે છે. આ હા પરમાત્મા બિરાજે છે એમાંથી તું ખસી ગયો છો. સંસાર કીધું છે સંસરણ મિતિ સંસાર. ભગવાન મોક્ષ સ્વરૂપ છે અબંધ સ્વરૂપ છે એમાંથી ખસી ગયો છો તું. ખસીને વિકલ્પમાં આવી ગયો પ્રભુ. ઘાત થઈ ગયો છે તારા સ્વભાવ અને એનાથી તું માન કે વિકલ્પથી આત્માને લાભ થાય. પ્રભુ અટકી જઈશ ત્યાં હો નહીં જઈ શકે અંદર. જેનાથી લાભ માને એને કેમ છોડે. હે હા મહિમા સમજાવણું કઈ. હા કે દયા પાડો વ્રત કરો ને તપ કરો તો ધર્મ થશે. બોલાવણી કે જાત્રા કરો ભક્તિ કરો પૂજા કરો. અરે પ્રભુ હા બંને ભાઈ એ બધા વિકલ્પો છે ભાઈ. અંતર નિર્વિકલ્પ સમાધિના એક ઘાતક છે એને તું સાધક માન ભાઈ રખડી મરી છે.
न्याय कोई नहीं अपारस नहीं हाले वस्तु स्थिति छे तेम रहेशे हूँ बदलवा माई तो कहीं बदली नहीं जाए। बहुत सरस गाथा त्रेवी त्रेवी मंत्री भाई बेजन आया कि बेजन से ना इरालाल में थी इरालाल नहीं कर बाल ये प्रभाकर भट्ट मुनि योगिंद्र देव कैसे संत कैसे तो ये विकल्प ने छोड़ प्रभु गमे के जाते हो भगवान की भक्ति नो हो भगवान ने मानवा नो हो मैंने छोड़ ये पर सन्मुख नी दशा से स्वसन्मुख जवान माटे घातक छे। आम दिशा तर वड़ेलो विकल्प आम दिशा में जवाने माटे घातक छे। हम जानू कहा और बीजे कहीं से एम के दूसरी जगह भी कहा है इंद्रियों में जीव प्रबल होती है इंद्रियों में रसनो वृद्धि प्रबल है एने जीत भी कहते आठ कर्म में मोह बलवान है परमा सावधान मां ई जोर जोर मालूम है पांच महावृत में ब्रह्मचर्य व्रत प्रबल है। ब्रह्मचर्य ब्रह्म नाम आनंद में रमो और तीन गुप्तियों में मनोगुप्ति पालना कठिन है मन न विकल्पों ने हटाई देने अंदर गुप्त थी जो स्वरूप में आवो मार्ग समय ये चार बातें मुश्किल से सिद्ध होती है लो भावी थी नहीं એ રીતે ગાથા 22 નો વિસ્તાર પૂરો થયો Thank you.